વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટ સબ્જેક્ટની અંદર જે યુનિટ નંબર 6 છે ઇક્વિપમેન્ટ મેનેજમેન્ટ, તે યુનિટની અંદર ઇક્વિપમેન્ટ મેનેજમેન્ટ, પ્રિપેરેશન ઓફ ઇક્વિપમેન્ટ શેડ્યુલ અને ક્લાસિફિકેશન ઓફ કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ્સ વિશે વાત કરશું. સૌ પ્રથમ આપણે જોઈએ ઇક્વિપમેન્ટ મેનેજમેન્ટ વિશે. તો ધી સક્સેસ ઓફ કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ ડિપેન્ડ્સ અપોન ધી ચોઇસ ઓફ મિકેનિકલ ઇક્વિપમેન્ટ. આપણે બધા જાણીએ છીએ તેમ અત્યારે આધુનિક સમયની અંદર સાઇટ ઉપર મેન પાવરની સાથે મશીનરી અથવા ઇક્વિપમેન્ટ છે એનો ઉપયોગ દિવસે ને દિવસે વધતો જાય છે. તો આધુનિક સિવિલ એન્જિનિયરિંગ પ્રોજેક્ટની અંદર પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂરો કરવા માટે બાંધકામ મશીનોનો ઉપયોગ કરવો જોઈએ. યોગ્ય પ્રકારના મશીનો વડે આપણે કોઈ પણ કામ છે એ ઝડપથી કરી શકીએ છીએ અને ઓછા ખર્ચે પણ પૂરો કરી શકીએ છીએ. તેથી કોઈ પણ પ્રોજેક્ટમાં જરૂરી યંત્ર યોગ્ય સમયે હાજર હોય તે આવશ્યક છે. એટલે કે પ્રોજેક્ટના વિવિધ તબકે કોઈ પણ મશીનરી અથવા ઇક્વિપમેન્ટની જે જરૂર પડે છે એ સાઇટ પર હાજર હોય તો આપણે કોઈ પણ કામ ઝડપથી અને ઓછા ખર્ચે પૂરું કરી શકીએ. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એ કોઈ પણ પ્રોજેક્ટ માટે વિવિધ તબકે એને કયા કયા પ્રકારના યંત્રોની જરૂર પડશે, આ યંત્રો નવા ખરીદશે કે ભાડે લેશે, તેનું એક આયોજન છે એ કરે છે. આ આયોજન એટલે જ થઈ ગયું મશીનોનું મેનેજમેન્ટ. એન્ડ ઓર્ગેનાઇઝેશન પ્લાન્સ ફોર ધ રિક્વાયરમેન્ટ્સ ઓફ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇક્વિપમેન્ટ એટ ધી વેરિયસ સ્ટેજીસ ઓફ ધી પ્રોજેક્ટ. બરાબર. મશીનોના મેનેજમેન્ટની અંદર પ્રોજેક્ટના અલગ અલગ તબકે કેટલા યંત્રોની જરૂર પડશે અને તે યંત્રો પરચેસ કરવા કે રેન્ટ પર લેવા એ અંગેનું આયોજન કરશે, જેને આપણે કહીએ છીએ મશીનોનું મેનેજમેન્ટ. ત્યારબાદ આપણે આગળ વાત કરીશું પ્રિપેરેશન ઓફ ઇક્વિપમેન્ટ શેડ્યુલ, એટલે કે મશીનોનું શેડ્યુલ તૈયાર કરવું. હવે આપણે આગળ વાત કરીએ કે કોઈ પણ પ્રોજેક્ટ માટે જેટલા પણ મશીનોની જરૂર હોય તેનું પ્લાનિંગ અગાઉથી જ તૈયાર કરવામાં આવે. બરાબર. તેનું એક શેડ્યુલ છે એ બનાવી લેવામાં આવે. આ પ્રકારના શેડ્યુલની અંદર અલગ અલગ પ્રકારના ઇક્વિપમેન્ટ છે એ કયા મંથની અંદર કેટલા ઇક્વિપમેન્ટ જોશે એ એક ચાર્ટ છે એ તૈયાર કરી લેવામાં આવે. આ શેડ્યુલના આધારે જ કોઈ પણ મશીન એ જે તે સમયે ઉપલબ્ધ ન હોવાને કારણે કે પછી મશીન છે એ ખરાબ થવાથી કામમાં થતો વિલંબ છે એ આપણે અટકાવી શકીએ. આવા શેડ્યુલ કોઈ પણ પ્લાન્ટ અને મશીનનો એકદમ ઓપ્ટિમમ યુઝ કરવા માટે આપણને ઉપયોગી થાય છે. બરાબર. આ શેડ્યુલના આધારે જ આપણે ભવિષ્યની અંદર આપણી સાઇટ પર પડનારી જે ઇક્વિપમેન્ટની જરૂરિયાત છે એ જાણી પહેલેથી જ આપણે કોઈ પણ મશીન છે એ કાં તો ભાડે લઈ શકીએ અથવા તો નવું છે એ પરચેસ કરી શકીએ. તો આ શેડ્યુલના અનેક ફાયદા છે એ આપણને જોવા મળે છે. તમે જે તમારી સ્ક્રીન પર જુઓ છો એ એક ઇક્વિપમેન્ટ શેડ્યુલનો ચાર્ટ છે કે જેની અંદર મંથ અને ઇક્વિપમેન્ટ, ધારો કે કોન્ક્રીટ મિક્સર હોય તો એ જાન્યુઆરીમાં 2 જરૂર પડશે, ફેબ્રુઆરીમાં 2 જરૂર પડશે, એ રીતે જુલાઈમાં 2 જરૂર પડશે. રોડ રોલર્સ હોય તો એ જાન્યુઆરીમાં જરૂર નથી, ફેબ્રુઆરીમાં 2 મશીનની જરૂર પડશે, માર્ચમાં 4. એ રીતે પાવર શોવેલ હોય તો એની આપણે 2 જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં એ રીતે જરૂર પડશે. તો આ રીતે ઇક્વિપમેન્ટ શેડ્યુલ છે એ તૈયાર કરવામાં આવે છે. બરાબર. આ વાત થઈ ઇક્વિપમેન્ટ શેડ્યુલની. આગળ આપણે વાત કરીશું ક્લાસિફિકેશન ઓફ કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ, એટલે કે બાંધકામના મશીનોનું વર્ગીકરણ. તો બાંધકામના મશીન છે એ આપણે અલગ અલગ રીતે એને ક્લાસિફાઈ કરી શકીએ, જેમ કે એક્સકેવેટિંગ ઇક્વિપમેન્ટ, ત્યારબાદ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ, ત્યારબાદ અર્થ કોમ્પેક્ટિંગ ઇક્વિપમેન્ટ, ત્યારબાદ હોઇસ્ટિંગ ઇક્વિપમેન્ટ, ત્યારબાદ પમ્પિંગ ઇક્વિપમેન્ટ, કોન્ક્રીટ ઇક્વિપમેન્ટ અને છેલ્લે મિસેલેનિયસ ઇક્વિપમેન્ટ. સૌ પ્રથમ આપણે જોઈએ તો એક્સકેવેટિંગ ઇક્વિપમેન્ટ. તો એક્સકેવેટિંગ ઇક્વિપમેન્ટની અંદર પાછા અલગ અલગ પ્રકારના મશીનો છે એ આવે છે, જેમ કે ટ્રેક્ટર, બુલડોઝર, ગ્રેડર, સ્ક્રેપર, પાવર શોવેલ, ડ્રેગ લાઇન,
બેક હોય, ક્લેમ શેલ્સ, ટ્રેન્ચિંગ મશીન્સ. તદુપરાંત હેન્ડલિંગ ઇક્વિપમેન્ટની અંદર આવશે ટ્રક્સ, ટ્રેક્ટર્સ, ડમ્પ ટ્રક, ડમ્પર્સ, લોડર્સ, વેગન્સ, બેલ કન્વેનર. અર્થ કોમ્પેક્ટિંગ ઇક્વિપમેન્ટની અંદર આવશે રોલર્સ, વાઇબ્રેટરી કોમ્પેક્ટર્સ, અર્થ રેમર્સ. હોસ્ટિંગ ઇક્વિપમેન્ટની અંદર આવશે ક્રેન્સ, ગેન્ટ્રીઝ, કેબલવેઝ, પુલી બ્લોક્સ, હોઇટ્સ અને વિન્ચીસ. એ જ રીતે પમ્પિંગ ઇક્વિપમેન્ટની અંદર આવશે એર લિફ્ટ પમ્પ્સ, સેન્ટ્રીફ્યુગલ પમ્પ્સ, રેસિપ્રોકલ પમ્પ્સ, હાઇડ્રોલિક રેમ, કોન્ક્રીટ પમ્પ્સ. કોન્ક્રીટ ઇક્વિપમેન્ટની અંદર આવશે કોન્ક્રીટ બકેટ્સ, મિક્સર્સ, વાઇબ્રેટર્સ. બીજા ઇક્વિપમેન્ટની અંદર આવશે ડ્રિલિંગ ઇક્વિપમેન્ટ, ગ્રાઉટિંગ ઇક્વિપમેન્ટ, રોડ મેકિંગ અને પાઇલ ડ્રાઇવિંગ. આ રીતે આપણે જરૂરિયાત મુજબ જે પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર હોય એ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ છે એનો આપણે યુઝ કરીએ છીએ. ધારો કે આપણે વાત કરીએ પહેલાં એક્સ્કેવેશન ઇક્વિપમેન્ટની, તો બુલડોઝર. તો આપણે જાણીએ છીએ એમ કે બુલડોઝર છે એક પ્રકારનું ટ્રેક્ટર છે કે જેમાં આગળના ભાગે બ્લેડ લગાડેલી હોય. આ બ્લેડની મદદથી આપણે મટીરિયલને આગળ ખસેડી શકીએ, મટીરિયલને દબાવી શકીએ, મટીરિયલને કાપી શકીએ. બરાબર. આપણે વાત કરીએ સ્ક્રેપરની, તો સ્ક્રેપરની મદદથી આપણે લોડિંગ, હોલિંગ, ડિસ્ચાર્જિંગ જેવા કાર્ય કરી શકીએ, જેમાં તેમને બીજા મશીનોની જરૂર પડતી નથી. તો સ્ક્રેપરની મદદથી આપણે એક સાથે કેટલા બધા કાર્ય છે એ કરી શકીએ. ત્યારબાદ વાત કરીએ આપણે આગળ તો પાવર શોવેલની. તો પાવર શોવેલની મદદથી આપણે બધા જ પ્રકારની માટી છે તેને ખોદવા તેમજ તેને ખોદી અને ડમ્પરમાં ભરવા માટે વપરાય છે. બરાબર. ત્યારબાદ ડ્રેગ લાઇન એક્સ્કેવેટર હોય તો તેની મદદથી નીચેના લેવલે આપણે ખોદાણ કરવું હોય ત્યારે આપણે ડ્રેગ લાઇન એક્સ્કેવેટર છે એ વાપરી શકીએ. બરાબર. ખાસ કરીને જ્યારે જમીન છે એ ભીની હોય એટલે કે નદીના પટમાં ખોદાણ કરવા માટે, જ્યારે ખોદાણ જમીનથી વધારે ઊંડાઈ કરવાનું હોય ત્યારે, અને જ્યારે ખોદાણ કરેલા માટીનો દૂર ઢગલો કરવાનો હોય ત્યારે આપણે ડ્રેગ લાઇન એક્સ્કેવેટર છે એનો ઉપયોગ છે એ કરી શકીએ. ત્યારબાદ આપણે આગળ વાત કરીશું હેન્ડલિંગ માટેના ઇક્વિપમેન્ટની. તો કે ટ્રક્સ. તો ટ્રકો મારફતે આપણને ખબર જ છે ક્લે, એગ્રીગેટ, બીજા કોઈ પથ્થરો, ખનીજો, કોલસો વગેરેની હેરફેર છે એ આપણે સહેલાઈથી છે એ કરી શકીએ. આગળ વાત કરીએ આપણે તો બેલ્ટ કન્વેનરની. તો બેલ્ટ કન્વેયર છે એની મદદથી આપણે સેન્ડ, સિમેન્ટ, એગ્રીગેટ, કોન્ક્રીટ, ક્લે વગેરે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત એક ધારા દરે એનું ટ્રાન્સપોર્ટેશન કરી શકીએ. બેલ્ટ કન્વેયર છે એ ટૂંકા અંતરે માલ વાહન કરતાં વધારે અનુકૂળ છે અને તેમાં વધારે સારી રીતે છે એ આપણે ઓપરેશન કરી શકીએ. બરાબર. તો આ વાત થઈ અલગ અલગ પ્રકારના ઇક્વિપમેન્ટની કે જેનો ઉપયોગ છે એ આપણે જરૂરિયાત મુજબ કરતા હોઈએ છીએ. થેન્ક યુ.